થઈ ગયું ને? હા થઈ ગયું. હવે વોઇસ ક્લિયર છે અમારો? હા. શ્રીધર સોનીજી નું માઇક ચાલુ છે. મને અનમ્યુટ. ઓકે, મારે મને આમાં છે ને ક્લેમ હોસ્ટ નો ઓપ્શન નથી આવતો. તમે હોસ્ટ છો નયા માથે? જોવો જોઈએ અત્યારે. યસ, તમે હોસ્ટ છો નયા માતાજી. હરે હા કૃષ્ણ. પ્રભુજી. તો હા, તો તમે મને કો હોસ્ટ બનાવી દો. હા. એક સેકન્ડ. હા થઈ ગયું પ્રભુ. Okay, yes, thank you. And now I can mute on it. Okay, thank you. સેટિંગ હજી જોવું પડશે મારે. પ્રભુજી તમારું રેકોર્ડિંગ ઓફ થઈ ગયું છે. હા, એ તો મેં ઓફ જ કર્યું છે. હા, સિસ્ટમ બસ. જ બંધ કરી છે માતાજી, હા, કારણ કે બંને સિસ્ટમ સાથે નથી ઓપરેટ થતી એકચ્યુઅલી. હરે કૃષ્ણ. તમારે મને ફરીથી કોર્સ બનાવવો પડશે. લોગ આઉટ થઈ ગયું છે મારું ઓટોમેટિકલી. થઈ ગયું પ્રભુજી. ઓકે ઓકે. ઓકે, હવે મારો વોઇસ અને વિડીયો બને ક્લિયર છે ને? હા. ઓકે, થેન્ક યુ સો મચ. તમારો બધાનો ખૂબ સ્વાગત છે અને તમને બધાને વેલકમ કરતા મને ખૂબ આનંદ થાય છે. આજે આપણે 6ઠ્ઠા અધ્યાયમાં પહોંચી ગયા છીએ. ઓલમોસ્ટ આપણી 1.5 મહિનાની જર્ની લેવલ 2 ની. લેવલ 2 થોડું સ્લો ચાલે, વીકમાં એક ચેપ્ટર હોય, બરાબર? અને છતાં તમે બધા મારી સાથે બની રહ્યા છો. હું તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. આજે આપણે 6ઠ્ઠું ચેપ્ટર લઈશું. બહુ પ્રેક્ટિકલ ચેપ્ટર છે. ઘણા બધા આપણે યોગ ને પ્રાણાયામ બધા કરતા હોઈએ, પણ એક્ઝેક્ટલી કઈ રીતના હોય એ આજે આપણે ભગવાનના મુખ કમળમાંથી આપણે સાંભળીશું. વેલકમ જિગ્નેશ દરબારજી, ખ્યાતિ રાણીંગાજી, કીર્તિ હાસલિયાજી, પૂર્ણાગરિયા પુનિતાજી, શ્રીધર સોની માતાજી, સુમિત પારેખજી, જોલીજી, જલ્પા માતાજી, હિરલ પાઠકજી, હેતલજી, ડોક્ટર ધારા શાહજી, ભાવનાબેન પટેલજી, બેલા માતાજી, અતુલા માતાજી. મારો વોઇસ આવે છે ને બધાને? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બધાને સંભળાય છે ને વોઇસ મારો? થોડુંક કઈક સમથિંગ ઇટ્સ નેટવર્ક નો કઈક પ્રોબ્લેમ તો છે, થોડુંક મારા સાઈડ થી જ છે. થોડું સ્લો છે. થોડું સ્લો નેટવર્ક છે એકચ્યુઅલી. ઓકે, એક નાનું એવું કીર્તન લઈ લઈએ એટલે થોડી ભગવાનની કૃપા થશે આપણા ઉપર. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને નમસ્તે સરસ્વતી દેવે ગૌરવાણી પ્રચારિણે
નિર્વિશેષા શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારીને જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરા ભક્ત વૃંદ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌરા ભક્ત વૃંદ જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ એવરીવન હરે કૃષ્ણ બધા એક વાર અનમ્યુટ હરે કરીને કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી. યસ હરે કૃષ્ણ થેન્ક યુ સો મચ ફોર જોઈનિંગ ઘણા બધા જોઈન થઈ ગયા છે હજી આપણે હરે કૃષ્ણ માતાજી 5 મિનિટનો આપણી પાસે સમય છે તો આપણે સ્લાઇડ રન કરી અને મંગળાચરણ આપણે સ્ટાર્ટ કરી દઈએ એટલે થોડું સમયસર ચેપ્ટરને આપણે કન્ક્લુડ કરી શકીશું તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે 18 દિવસમાં સોરી લેવલ 2 માં આજે એકચ્યુઅલી 18 દિવસમાં ચાલુ થયું ને એટલે બધું મિક્સ થઈ જાય લેવલ 1 એ ચાલુ થયું મોર્નિંગ થી ગઈકાલથી અને મોર્નિંગમાં લેવલ 1 નો ક્લાસ હોય ઇવનિંગમાં લેવલ 2 નો ક્લાસ હોય એક જ દિવસમાં બે ક્લાસ હોય બેની પ્રિપેરેશન મિક્સ થઈ જાય ઘણીવાર આજે ચેપ્ટર 2 પ્રિપેરેશન ચાલુ હોય આવતીકાલ માટે મોર્નિંગ માટે અત્યારે ચેપ્ટર 6 ની પ્રિપેરેશન ચાલુ હોય અત્યાર માટે તો થોડું તમારે મને સહન કરવો પડશે ક્યારેક એવું થશે તો ઓકે તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે સ્ટાર્ટ કરી હરે કૃષ્ણ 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 હરે હરે ઓકે સ્લાઇડ વિઝિબલ છે નયા માતાજી હા રાધા પ્રભુજી. ગોવિંદજીના હા, બરાબર. દર્શન થાય છે ને હા થાય છે. યસ ઓકે હવે જિગ્નેશ દરબારજી તમને પણ હું કોસ્ટ બનાવું છું બેકગ્રાઉન્ડ અચ્છા તમે નયા માતાજી તમે એમને હા, કોસ્ટ હું બનાવો બનાવી દઉં. તમારી પાસે ઓથોરિટી તમારી પાસે છે આજે યસ અને ડોક્ટર દીપ્તિજી જોઈન થાય તો એમને પણ કોસ્ટ બનાવજો હા, હા. એટલે આપણું બેકગ્રાઉન્ડ નોઈસ થોડું બેલેન્સ થશે અને તમે બધા પણ સેવા માટે કેમ આગળ નથી આવતા તમે લેવલ 2 કરો છો લેવલ 1 તમે પૂર્ણ કરી દીધું છે તમને બધાને મારી વિનંતી છે તમે બધા સેવા માટે આગળ આવો બરાબર ને નાની નાની સેવાઓ છે ભગવાન યાદ રાખે છે આપણે જોયું હતું ને બીજા અધ્યાયમાં બરાબર ને નેહાભિક્રમના સ્વસ્તિ ભગવાન કે છે કે ભાઈ તમે નાનો એવો પ્રયત્ન કરો ને હું યાદ રાખું છું તમે કેમ આગળ નથી આવતા લેવલ 2 માં કેટલી બધી આપણી સ્ટ્રેન્થ છે
હમણાં તમે જુઓ તો ઓલમોસ્ટ 50 લેવલ 2 માં 50 પાર્ટિસિપન્ટ હોવા એટલે બહુ મોટી વાત છે. પણ છતાં સેવામાં એટલા બધા આપણે જોડાતા નથી. તો પ્લીઝ મારી વિનંતી છે, સેવા માટે લેપટોપ હોવું જરૂરી છે ના માતાજી, મોબાઈલ થી પણ સેવા થઈ શકશે. નાની નાની સેવા છે, એડમિન ની સેવા છે, કો હોસ્ટ ની સેવા છે. ધારો કે અત્યારે કો હોસ્ટ ની સેવા છે તો તમે મોબાઈલ થી બધું ઓપરેટ કરી શકો. તમે બહાર હોય ત્યારે પણ ઓપરેટ કરી શકો. બરાબર. ઘણી બધી મેસેજિંગ ની સેવા છે, પ્રૂફ રીડિંગ ની સેવા છે, તો એ બધી મોબાઈલ થી થશે. મેં તો ક્લાસે લેપટોપ ની જરૂર નથી. મેં પેલા 3 બેચો બધી મેં મોબાઈલ થી જ લીધેલી છે. બરાબર. એટલે મોબાઈલ ની જરૂર નથી. તમે ખાલી સેવા માટે આગળ આવો, બાકી કૃષ્ણજી બધા રસ્તા કરશે તમારા માટે. શરૂઆત કરીએ તો શ્રી રાધા ગોવિંદજી ઇસ્કોન મેંગલુરુ તરફથી હું તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને રાધા ગોવિંદજીના ચરણોમાં આપણે વંદન કરીએ. આજે કોઈ નેટવર્ક ઇસ્યુ ના આવે અને ભગવાન મને સદબુદ્ધિ આપે કે તમને હું આ જ્ઞાન વહેંચી શકું અને તમને બધાને પણ ભગવાન આ જ્ઞાન કહેવાય ને કે ગ્રાસ્પ કરે એવી તમને શક્તિ આપે, એબ્સોર્બ કરવાની. બરાબર, શક્તિ આપે. અને ભગવાનના મહાન ભક્તો જય પતાકા સ્વામીજી મહારાજ, શિલા પ્રભુપાદજી, નામા નિષ્ઠાદાસ પ્રભુજીના ચરણોમાં આપણે વંદન કરીએ અને બીજા બધા ભક્તો જે અવિરતપણે આ સેવામાં લાગેલા છે અને વિશ્વના દરેક ખૂણે ખૂણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ, હરિનું નામ, શ્રી રામનું નામ ફેલાવવા માટે જે નિસ્વાર્થ ભાવે જે નીકળ્યા છે, એના જેવી ભક્તિ આપણે પ્રાપ્ત કરીએ એવી બધાને આપણે વિનંતી કરીએ. ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુમ શ્રીયુતાપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ. શ્રી રૂપ સાગ્રજાત સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્रणमामि हरि प्रिय. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय. शिला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद भागवतम श्रीमद भगवत गीता की जय. सदगुरु देव की जय. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण एवरीवन. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ બધાને મારા હરે કૃષ્ણ. તમારો બધાનો ખૂબ ખૂબ હરે આભાર. કૃષ્ણ પ્રભુજી. કૃષ્ણ શોભા માતાજી વેલકમ. હરે હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે અત્યારે તો કૃષ્ણ. દીપક કન્ફ્યુઝન છે કે સથવારાજી. ડીકેડી ના ક્લાસમાં જાવું કે તમારામાં એવું થયું છે. સાચી વાત માતાજી, હું એમ જ વિચારતી હતી કયો ક્લાસ જોઈન કરું. હવે તો લેવલ 2 લેવલ 1 ના ટાઈમિંગ સેમ થાય છે ને. મેસેજ આવી ગયો સ્ટાર્ટ. સાચી વાત છે, બંનેનો ટાઈમ સેમ છે ને એટલે થોડું કન્ફ્યુઝન હવે થાય છે. હવે આગલી તમારા ક્લાસ અત્યારે હા, નેક્સ્ટ બેચમાં કંઈક વિચારશું, થોડો ટાઈમિંગ કંઈક અલગ થઈ શકે ને તો થોડુંક પ્રભુજી મારે બી એવું જ છે, શકાય એમ. ઓકે. ભાગ લેવાનું છે. યસ. લેવલ 2 આપણે બપોરે 3 થી 5 માં રાખીએ તો અનુકૂળ આવે? હા, ચાલે અડધા ના પાડશે એટલે બહુ કન્ફ્યુઝન થાય છે.
કઈ નહીં, અત્યારે તો આ રીતના સ્ટાર્ટ કરીએ, પછી તમે મને પર્સનલ મેસેજ કરજો અથવા તમે આમાં હમણાં ઓપિનિયન ચેટમાં તમે લખજો. મારી પાસે બપોરે 3 થી 5 નો સમય આમ તો મહા મહેનત નીકળી શકે, કારણ કે ઓપરેશન નો સમય છે, તો મારે 2 દિવસ ઓપરેશન ને પોસ્ટપોન કરવા પડે એવું થઈ શકે, પણ જોઈશું ભગવાનની સેવા માટે. તમને જે ટાઈમ ફાવે તે અમે હેન્ડલ કરી દઈશું. તમને જે ભગવાનની ટાઈમ સેવા ફાવે માટે એ કરવું અમે તો પડશે તો કરી કરશું, દઈશું. એ કઈ ચિંતા નથી. પણ તમને બધાને અગવડતા હોય તો જરૂરથી કંઈક આપણે વિચારશું, એ બાબતે શ્યોર વિચારશું. મારા કંઈક ટાઈમિંગમાં ચેન્જીસ હું કરવાનો જરૂર પ્રયત્ન કરીશ. પ્રભુજી તમારી ડિસ્ટર્બન્સ આવે છે કોઈક એક માઇક માંથી. બરાબર છે, હવે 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 ક્લિયર છે ને? હા શોભા માતાજી બોલો ને. હા 4 થી 5 કે 5 થી 6 એવું કઈક ગોઠવી દો ને તો વાંધો ન 5 આવે. થી 6 માં તો પેશન્ટ કોણ જોશે માતાજી? તમારે ઓપીડી જોવા આવી પડશે અમારી હોસ્પિટલે. હું ડોક્ટર હોત ને તો પ્રભુજી અને કરવા ઘરેથી લાગત એમાં. પાછું ઘરેથી બધા મને કાઢી મૂકશે અત્યારે, ભાઈ હવે તમે સંન્યાસ લઈ લો, એક કામ કરો. અમે કામ તો તે કરતા નથી, મંગળ બુધ તો આમે તમે બંધ જેવું રાખો છો. હરે કૃષ્ણ. ઓકે, તો તમને અને અનુકૂળ આવે એમ કરજો પ્રભુજી. યસ માતાજી, પ્લીઝ પ્લીઝ, આપણે કંઈક કરીશું, શ્યોર આપણે કંઈક વિચારીશું. ઓકે, સ્ટાર્ટ કરીએ. આજનું ચેપ્ટર છે ધ્યાન યોગ. તમને બધાને લેવલ 1 માં ઘણું બધું ભણી ગયા છો આ ચેપ્ટર વિશે. યોગ એટલે શું, બરાબર? તો આજે હું પ્રશ્ન ઓછા પૂછીશ અને ડાયરેક્ટ સ્લાઇડ રન કરીશ, તો જ આપણે વિધિન 1 hour માં ફિનિશ કદાચ કરી શકશું, કારણ કે આમાં બહુ ડેપ્થ છે બધા શ્લોકની અંદર, ઊંડાણપૂર્વક ઘણું બધું જોવું પડે એમ છે, એટલા માટે. તો મારો વોઇસ ક્લિયર છે ને? હું કન્ટિન્યુ કરું ને? બધું બરાબર છે ને? હા પ્રભુજી. હા પ્રભુજી. યસ પ્લીઝ, થેન્ક યુ. તો યોગ એટલે શું? અત્યારે તો મોસ્ટલી આપણે યોગ એટલે એવું માનીએ કે ભાઈ વજન ઘટાડવો, શરીરની આપણું સ્વસ્થ રહેવું જોઈએ, થોડાક સવારમાં ઉઠીને થોડુંક એક્સરસાઇઝ કરી લઈએ ને થોડા પ્રાણાયામ કરી લઈએ, યોગ થઈ ગયા, બરાબર? આપણે આવું માનીએ છીએ, પણ હવે ભગવાન યોગ વિશે શું કહે છે એ આપણે જોઈશું. આપણે 5મું ચેપ્ટર જોયું હતું, કર્મયોગ, નિષ્કામ કર્મયોગ કઈ રીતના કરવો, ભગવાન આપણે સમજાવે છે. 3 કર્તાને આપણે જાણી લીધા. આપણે કરતા છીએ, પ્રકૃતિ છે, અને સૌથી ઉપર ભગવાન શ્રી કૃષ્ણ છે, પરમાત્મા છે, બરાબર? પછી અષ્ટાંગ યોગ દ્વારા મુક્તિની વાત કરે છે, ત્યાંથી આ ચેપ્ટર છે એ કનેક્ટ થાય છે અને ફાઇનલ કન્ક્લુઝન આપે છે, બરાબર? ભોક્તારામ યજ્ઞ તપસ્યા વાળો શ્લોક 5.29 માં, બરાબર? કે બધાનો સુપ્રીમ એન્જોયર, એટલે હું ભોગતા હું છું, ભગવાન કહે છે આપણને, બરાબર? સર્વ લોક મહેશ્વરમ, બરાબર? શુભદ સર્વ ભૂતાનામ, બરાબર? અને આ બધું જાણીશું તો જ્ઞાત્વામાં શાંતિ મુચ્છતિ, અમને શાંતિ થશે. અને ઓકે, આ જે 6થું ચેપ્ટર આપણે જે સ્ટાર્ટ કરીએ છીએ એનો પ્રવાહ છે. તો આસક્તિ વિના કર્મ કરી યોગમાં આગળ વધવું, ભગવાન પેલા અષ્ટાંગ યોગ સમજાવતા પેલા છે ને કર્મયોગ નું થોડું આપણને સમજાવે છે કે ભાઈ કર્મ છોડવાનું નથી, એમાં એવું નથી કે ભાઈ જઈને તપ કરવા લાગી જાવ, બરાબર? અષ્ટાંગ યોગી, નિષ્કામ કર્મયોગીઓ આગળ વધવા માટે અનાસક્તિ કરવામાં વ્યસ્ત રહે છે. અનાસક્તિ એવી વ્યક્તિ પાસે આવે છે જેને ખ્યાલ આવે છે કે તેના કાર્યોમાં સ્વાર્થ નથી. અનાસક્તિ એટલે શું? કે ભાઈ ફળ પ્રત્યે કોઈ એક્સપેક્ટેશન છે નહીં, જે કઈ કરીએ છીએ એ ભગવાનની સેવા માટે કરીએ છીએ, એને અનાસક્તિ કહેવાય. અને એ સમજે છે કે ભગવાનની મંજૂરી વિના કંઈ કશું શક્ય નથી. અહીંયા જે નીચે તમે જોવો છો તો એ 3 કરતા છે. સૌથી નીચે આપણે જીવ છીએ, આપણને એમ થાય કે બધું હું જ કરું છું, હું કરું છું, પણ આપણે ઈચ્છા કરીએ છીએ એ મુજબ જે પ્રકૃતિના જે 3 ગુણો છે એ ભગવાનની પરમિશન લઈને, પરમાત્માની પરમિશન લઈ અને આપને ફેસિલિટેટ કરે છે, આપને સુવિધા પૂરી પાડે છે. એટલે અલ્ટિમેટ ઓથોરિટી છે એ ભગવાન પાસે છે. યોગી છે એ જાણે છે, ભક્તિ યોગમાં આગળ હોય એ જાણે છે, બરાબર? પછી હમણાં આપણે શ્લોક જોયો, સર્વોચ્ચ ઉપભોક્તા ભગવાન છે, અંતિમ નિયંત્રક કે છે, અને શ્રેષ્ઠ મિત્ર છે આપણા. આના જેવા મિત્ર આપણા કોઈ છે નહીં કે જે શાશ્વત મિત્રતા છે આપણી એમની સાથે, બરાબર? તો 5 થી 6 નું જોડાણ કેવી રીતના થાય છે? ધીમે ધીમે જ્ઞાન વધે છે તો ખબર પડે છે કે હું શરીર નથી, હું તો આત્મા છું, બરાબર? એમ કરતા કરતા જ્ઞાન યોગમાં આગળ વધે અને ચેતના ધીમે ધીમે શુદ્ધ થાય અને પછી પરમાત્માની પ્રાપ્તિ થાય છે. તો અષ્ટાંગ યોગના અદ્યતન તબક્કાનો અભ્યાસ કરતા પહેલા નિષ્કામ કર્મયોગની પ્રથા દ્વારા શુદ્ધ થવું આવશ્યક છે. અષ્ટાંગ યોગ છે ને બહુ ડિમાન્ડિંગ છે. અષ્ટાંગ યોગ છે એટલો ઈઝી નથી, જે અત્યારે આપણે માનીએ છીએ એટલો ઈઝી અષ્ટાંગ યોગ નથી, બરાબર? તો એ ડિમાન્ડિંગ છે, એટલે શુદ્ધ થવું ખૂબ જરૂરી. તેથી ભગવાન છે એ પેલા 2 શ્લોકમાં નિષ્કામ કર્મયોગ સમજાવે છે, કારણ કે અષ્ટાંગ યોગ કરતા પહેલા પણ નિષ્કામ થવું જરૂરી છે. તો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલે છે કે જે મનુષ્ય
પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે, નેટવર્ક ઇસ્યુ છે. ઓકે, બધાને નેટવર્ક ઇસ્યુ છે? શોભા માતાજીનો ના મેસેજ છે, પ્રભુજી, નયા ના માતાજી, પ્રભુજી. મને મારે ઘડીએ ઘડીએ અવાજ બ્રેક થાય છે ને, મારા નેટવર્ક ઇસ્યુ છે, બધાને નહીં હોય. ક્યારેક આવે છે, ક્યારેક Yes, નથી આવતા, એવું થાય છે. એટલે આ યસ રેકોર્ડિંગ માતાજી, મને yes. સેન્ડ કરી દેજો પછી એમ. રેકોર્ડિંગ ચાલુ છે ને નયા માતાજી? હા, ચાલુ જ છે. યસ, પ્લીઝ તમે મેનેજ કરજો. ઓકે. તો ઓકે, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રતિ અનાસક્ત છે, ફળ સાથે કઈ લેવા દેવા નથી, અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે, તે સંન્યાસી છે, તથા તે જ સાચો યોગી પણ છે. અને નહીં કે જે અગ્નિ પ્રગટાવતો નથી અને કર્તવ્ય કર્મ કરતો નથી. એટલે ભગવાન છે અષ્ટાંગ યોગની શરૂઆત કરે છે અને તરત ભગવાન કહી દે છે, કારણ કે ઘણા બધા અષ્ટાંગ યોગ જાણી અને એવું માની લે કે ભાઈ ગુફામાં જઈને તપ કરવા બેસી જવાનું છે, તો ભગવાન છે એ કહે છે, શરૂઆત થી સમજાવી દે છે કે ભાઈ એવું છે નહીં. બરાબર, ક્લેરિફિકેશન આપી દે છે. બરાબર, હાઇલાઇટ કરે છે કે ભાઈ કર્મ છોડવાનું નથી, કર્મ ડ્યુટી છે આપણી, એ છોડવાની નથી. કર્મ આપણે કરવાનું છે. ઘણા બધાને એમ થાય ભક્તિમય સેવામાં આવી જાય, અધ્યાત્મમાં આવી જાય, બધું કર્મ છોડી દેવાનું, ઓપીડી છોડી દેવાની, ઓપરેશન છોડી દેવાના, હોસ્પિટલ બંધ કરી દેવાની. બરાબર, તો ભગવાન એની ના પાડે છે કે તમે એ પણ મેનેજ કરો અને ભક્તિમય સેવા પણ મેનેજ કરો. બરાબર, એટલે ભગવાન આપણને ત્રીજી વાર સમજાવે છે. ત્રીજા અધ્યાયમાં પણ કે છે, પાંચમા અધ્યાયમાં કે છે, અને ફરીથી છઠ્ઠા ચેપ્ટરમાં કે છે ભાઈ કર્મ છોડવાનું નથી. બરાબર, તો આ ચેપ્ટર જે છે અષ્ટાંગ યોગ, એમાં મન અને ઇન્દ્રિયોને કઈ રીતના આપણે કંટ્રોલમાં રાખવું, એના ઉપર આખા ચેપ્ટરનો બેઝ છે. પણ હવે આમ જોઈએ તો કળિયુગની અંદર ઇન્દ્રિય ને અને મનને કંટ્રોલ કરવું એ ખૂબ અઘરું છે, અને આમ કહીએ તો ઓલમોસ્ટ ઇમ્પોસિબલ છે. બરાબર, એટલે ભગવાન છે એ ભારપૂર્વક અહીંયા ફરીથી ચેપ્ટરની શરૂઆત કરે ને એની પેલા અનાસક નિષ્કામ કર્મયોગ અને અલ્ટિમેટલી ભક્તિ યોગ અહીંથી આપણે ઇનડાયરેક્ટલી કહી દે છે. આના કરતા ભક્તિ યોગ છે એ બેસ્ટ છે. અને પાછું છેલ્લે તો કહેશે જ ભગવાન, કન્ક્લુઝન આપી દેશે. શરૂઆત અહીંથી કરે છે અને લાસ્ટમાં કહી દેશે કે નહીં, કૃષ્ણ ભાવનામૃત છે, જે ભક્તિમય સેવા તમે બધા કરો છો એ બેસ્ટ છે અને શ્રેષ્ઠ છે. કારણ કે જીવ છે કૃષ્ણનો દાસ છે અને કૃષ્ણનો અંશ છે, તો પૂર્ણની સેવા કરવી એ અંશની ફરજ છે. તો ઘણી વખત સંન્યાસી છે એ એવું માની લે કે બધા ભૌતિક કર્મોમાંથી અમે મુક્ત થઈ ગયા છીએ, અમારે કઈ કરવું નથી. તો પ્રભુપાદજી લખે છે બુકમાં કે અગ્નિહોત્ર યજ્ઞ. બરાબર, અગ્નિહોત્ર એટલે પોતાના જમવા માટે એ અગ્નિ પ્રગટાવતા નથી. બરાબર, અથવા તો બીજા ઉપર ડિપેન્ડેબલ થઈ જાય છે. તો એ સૌથી મોટા સ્વાર્થી છે. ખાસ તો જે નિરાકારની ઉપાસના કરે છે, બરાબર, એની પોતાની ઈચ્છા છે કે ભાઈ મારે નિરાકારને પ્રાપ્ત કરવું, નિરાકારને. તો એ ભૌતિક ઈચ્છા કરતા પણ મોટી ઈચ્છા છે, એમાં પોતાનો સ્વાર્થ છે કે નિરાકારને પ્રાપ્ત કરવું છે, બ્રહ્મને પ્રાપ્ત કરવું છે. અહીંથી એને છૂટવું છે, અહીંથી કંટાળે છે એટલે નિરાકારને પ્રાપ્ત કરવું છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિમાં. જ્યારે આપણે બધા નિસ્વાર્થ ભાવે ભગવાનની સેવા કરીએ છીએ, ભગવાનની જે ઈચ્છા હશે એ આપણને ફળ આપશે. બરાબર, ચૈતન્ય મહાપ્રભુજી શિષ્ટાષ્ટકમાં લખે છે, આપણે જોઈ ગયા હતા આગળ, ન ધનમ ન જનમ ન સુંદરી, ધન નથી જોઈતું, જન નથી જોઈતા. જન એટલે ફોલોવર્સ, સુંદરી પણ નથી જોઈતી, કહેવાય કે બ્યુટીફુલ ગર્લ્સ પણ નથી જોઈતી. કવિતામ વા જગદીશ કામયે, ભગવાન બનવાની પણ ઈચ્છા. મમ જન્મની ઈશ્વરે, ભગવાન તમે મને જન્મ ઉપર જન્મ આપો ને મને કોઈ વાંધો નથી. ભવતાદ ભક્તિ અહેતુકિત હોય, તમે મને છે ને તમારી ભક્તિ આપજો. બરાબર, આ શ્લોક ઉપર આપણે આની પહેલા ચર્ચા કરેલી છે ઘણી વખત, એટલે હું બહુ ડિટેલમાં નથી લેતો. બાકી એ શ્લોક ખૂબ સુંદર છે. અને હું ભક્તિ વૃક્ષામાં અત્યારે લઉં છું 8 શ્લોક. તો હે પાંડુપુત્ર, હવે આપણે બીજા શ્લોક તરફ આગળ વધીએ છીએ. જે સંન્યાસ કહેવાય છે ને એને તું યોગ અર્થાત પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ, જેને સંન્યાસ કહેવાય છે. આગળ આપણે કહી દીધું સંન્યાસ કોને કહેવાય છે. બરાબર, આપણે જોયું સંન્યાસ કોને કહેવાય છે, તો કે જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે ને એ, અને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, એ સાચો સંન્યાસી છે. અને એ જે સંન્યાસી છે એને તું યોગ અથવા પરમ બ્રહ્મ સાથે યુક્ત થવું જાણ. કારણ કે ઇન્દ્રિય તૃપ્તિ માટેની ઈચ્છાનો ત્યાગ કર્યા વગર કોઈ મનુષ્ય યોગી ના થઈ શકે. હવે અષ્ટાંગ યોગમાં આગળ વધવું હોય કે ભક્તિ યોગમાં આગળ વધવું હોય તો એની બેઝિક ક્રાઇટેરિયા છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. શું છે? ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓનો ત્યાગ કરવો. જ્યાં સુધી એમ આપણને થાય કે હું મજા કરી લઉં, મારે ભોગવવું છે, મારે એન્જોય કરવું છે, બરાબર, ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છાઓ સતત આપણે રહેતી હોય તો આપણે યોગી ના થઈ શકીએ, ભક્તિ યોગી પણ ના થઈ શકીએ, અષ્ટાંગ યોગી પણ ના થઈ શકીએ. ભક્તિમય સેવામાં આવો તો પણ ઘણી વખત તમારી ઇન્દ્રિય તૃપ્તિ થતી હોય. હમણાં રામનવમી હતી, અમે રાજકોટ ગયા હતા તો ખૂબ કીર્તન કર્યું,
ખૂબ નૃત્ય કર્યું ભગવાનની સેવામાં. અમારા ઉપર ફૂલનો વરસાદ થતો હતો, ખૂબ આનંદ થતો હતો. તો અમારી ઇન્દ્રિયની તૃપ્તિ થતી હતી, પણ ભગવાનની સેવામાં લાગેલી હતી. મજા આવતી હતી. ફૂલની પાખડીઓ છૂટી પાડતા હતા બધા, કેટલા બધા માણસો. 2100 કિલો ફૂલ હતા, 2100 કિલો ફૂલ હતા. બધા પાખડીઓ છૂટી પાડતા હતા. લગભગ 5 કલાક, લગભગ કેટલા 100-150 માણસો હશો અમે બધા ફૂલની પાખડીઓ છૂટી પાડતા હતા. તો ખૂબ મજા, આનંદ તો એમાં આવતો હતો, મજા કરતા હતા અમે પણ ભગવાનની સેવામાં. બરાબર. અને ઘણા બધા એવા છે કે ઇન્દ્રિય તૃપ્તિની ઈચ્છા ખૂબ હોય અને એની ઇન્દ્રિય તૃપ્તિ પૂરી ના થતી હોય. ખાસ તો ભૌતિક ઇન્દ્રિય તૃપ્તિની અહીં વાત થઈ રહી છે. તો એની ઈચ્છાઓ છે એ સતત, એનું જે ચિંતન છે ને એ સતત એને કહેવાય ચાલુ રહે. તો આવા જે મનુષ્ય છે એ ક્યારેય યોગી ના બને, પણ એ અલ્ટિમેટલી ભોગી બને. અને ભોગી છે એ અલ્ટિમેટલી રોગી બને. ખૂબ ભોગ કરો તો રોગી થાવ. જીવવા ઉપર કંટ્રોલ ના હોય, બધું બહારનું ખૂબ જમવાની ઈચ્છાઓ થતી હોય, તો અલ્ટિમેટલી આપણે રોગી બનીએ ને. બરાબર. તો ભૌતિક જીવનમાં પણ જો સુખથી અને સ્વાસ્થ્યપૂર્ણ આપણે રહેવું હોય ને, આ જગતમાં પણ આપણે એમ લાગે કે હેલ્ધી રહેવું છે, બીમાર નથી પડવું, તો પણ ભગવાનના શબ્દોને આપણે ફોલો કરવા પડે. કદાચ ભગવાન પ્રત્યે પ્રેમ ના હોય ને, ભક્તિ ના કરવી હોય ને, અને ભૌતિક સુખ શાંતિ જોઈતી હોય ને, તોય ભક્તિ કરવી ખૂબ જરૂરી છે. બરાબર. અને આ બધું તમે કૃષ્ણ ભાવનામૃતમાં આવો તો આ બધું ઓટોમેટિક મળે. બરાબર. ઇન્દ્રિય તૃપ્તિ છે એ તમે ભગવાનમાં ઇન્દ્રિય લગાડો તો તમારે એના માટે અલગ પ્રયત્ન કરવો નથી પડતો, ઓટોમેટિક ઓછી થવા માંડે. જ્યારે યોગી છે, તપસ્વી છે, એને આનો પ્રયત્ન કરવો પડે. કેમ પ્રયત્ન કરે છે હમણાં આપણે આગળ જોઈશું. એનાનો અભ્યાસ કરવો પડે. ઇન્દ્રિયને કંટ્રોલ કરવું, મનને કંટ્રોલ કરવું, ખૂબ મથામણ કરવી પડે. પણ કૃષ્ણ ભક્તિમાં આવું, તમને પોતાને અનુભવ થાય કે અમુક જે કુટેવો છે તમારી ઓટોમેટિક છૂટવા માંડે. કારણ કે ભગવાનની સેવામાં તમે લાગો એટલે વધારે પડતો અત્યારે ખાસ તો મોબાઈલનું જે વધારે પડતું જે એડિક્શન છે ને, તમે સેવામાં લાગો, ધીમે ધીમે એડિક્શન છૂટતું જાય. બરાબર. અને ભગવાનની સેવામાં લાગતું જાય. તો ખૂબ જરૂરી છે ભગવાનની સેવામાં આગળ વધવું. તો જ આપણે ભૌતિક જગતમાં પણ સુખથી રહી શકીએ. હવે ભગવાન છે ને એ નવોદિત સાધક, એટલે આપણા જેવા બિગિનર્સ, યોગ ગુરુ વૃક્ષો કહેવાય, શરૂઆતના આપણે ભક્તો છીએ. અને જે ઉન્નત છે, યોગા રૂઢ છે, એની અંદર તફાવત શું છે, ડિફરન્સ શું છે, આપણને કહે છે કે અષ્ટાંગ યોગમાં નવોદિત સાધક માટે કર્મ એ સાધન કહેવાય છે. કર્મ એ સાધન છે. બિગિનર્સ છે, આપણા જેવા છે, જે શરૂઆતમાં છે, બરાબર, એના માટે કર્મ છે એ સાધન છે. બરાબર. તો આપણે બહાર કામ કરતા હોઈએ, જોબ કરતા હોઈએ, બિઝનેસ કરતા હોઈએ, આ બધું આપણે કરતા રહેવું જોઈએ, ચાલુ રાખવું જોઈએ. ભગવાન એ સમજાવે છે. કારણ કે આપણી ચેતનાની હજી એટલી શુદ્ધિ ના થઈ હોય ને, એટલે આપણે કર્મ છોડવાના નથી હોતા. ભૌતિક કર્મ પણ ચાલુ રાખવા પડે. અને સાથે સાથે એનું જે ફળ આવે ને, એ ફળ ભગવાનને થોડું થોડું આપણે અર્પણ કરતા જઈએ, થોડું આપણે પોતાના માટે રાખીએ. આમ કરતા કરતા આપણી ચેતના છે એ શુદ્ધ થાય છે. બરાબર. અને જે યોગમાં ઉન્નત છે, હવે એનું કે છે કે જે યોગમાં ઉન્નત થયેલા મનુષ્ય માટે સર્વ ભૌતિક કાર્યોનો ત્યાગ છે ને એ સાધન છે. તો જે સ્પિરિચ્યુઅલ જે પ્લેટફોર્મ ઉપર ખૂબ આગળ વધેલા છે, જે મોટા મોટા ભક્તો છે, મહાન ભક્તો છે, તો એના માટે ભૌતિક કાર્યકલાપો જે છે એ એને કહેવાય કે ત્યાગ કરી દે છે. એના માટે પછી આ બધું જરૂરી નથી રહેતું. ખાલી ભગવાનની સેવા માટે આગળ વધે છે, ખાલી ભગવાનની પ્રસન્નતા માટે કામ કરે છે. બરાબર. એનું કારણ છે કે કર્મ તો કરવું જ પડશે. તમે ભક્તિમય સેવામાં આવશો તો ઉલટા તમે વધારે બીજી થઈ જશો. બરાબર. ખૂબ પ્રિપેરેશન કરવી પડશે. લેક્ચર તમે લેતા હોય, ભગવાનના મંદિરે જઈને સેવા કરતા હોય, તો ખૂબ બિઝી થઈ જાવ તમે. તમારી ઇન્દ્રિય તૃપ્તિ તમને યાદ જ ના રહી, એટલા તમે બિઝી થઈ જાવ ભગવાનની સેવામાં આવો ત્યારે. તો કર્મ કરતા કરતા ઇન્દ્રિય ને તમે સેટિસ્ફાઈડ કરી શકો છો અને ઇન્દ્રિયને મનને કંટ્રોલ કરી શકો છો. ભગવાન આપણને સમજાવે છે. નિષ્કામ કર્મ કરતા કરતા, ભક્તિમય સેવા કરતા કરતા. કારણ કે આત્માનો સ્વભાવ છે એ કર્મ છે. આત્મા ક્યારેય કર્મ કર્યા વગર રહેતો નથી. આત્મા આપણા શરીરમાં છે, ચેતના છે, એટલે તો આપણું શરીર હલે છે. મતલબ સ્વભાવ જ છે આત્માનો કર્મ કરવું. તો કર્મને આપણે છોડી શકીએ નહીં. પણ આ સ્ટેજ છે એ ખૂબ અઘરું છે. શરૂઆતમાં આપણે આવતું નથી. આપણે બધા તો બહુ બિગિનર્સ છીએ. આપણે બધા ખૂબ શરૂઆતના સ્ટેજમાં છીએ. તો આપણે આપણું જે કર્મ છે એને સાધન સમજી અને આપણે કર્મ કરવું જોઈએ. બરાબર. તો અષ્ટાંગ યોગમાં એવું છે કે પહેલા બધી ઇન્દ્રિયોને સંયમિત કરવી પડે, મનને કંટ્રોલ કરવું પડે, પછી તમે ધીમે ધીમે સમાધિની અવસ્થામાં જઈ શકો. પણ કૃષ્ણ ભાવનામૃતમાં ભક્ત છે એ શરૂઆતથી જપ કરવા માંડે, સવારમાં ફીલ કરવા માંડે કે નહીં, મેડિટેશન લાગી જાય, ધીમે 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 કૃષ્ણમાં મેડિટેશન, કૃષ્ણમાં ધ્યાન લાગવા માંડે, તો સીધી સમાધિ, સીધી ધ્યાનની અવસ્થામાં પહોંચે. ઘણા બધા આગળના જે સ્ટેપ છે સ્કીપ થઈ જાય, ઓટોમેટિક થાય છે આ બધું. ચોથા શ્લોકમાં ભગવાન કહે છે કે જ્યારે મનુષ્ય સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે, બધી ભૌતિક કામનાઓ, અહીંયા યોગા રૂઢ જે છે ભક્ત, એમની વાત કરે છે ભગવાન, કે સર્વ ભૌતિક કામનાઓનો ત્યાગ કરીને ન તો ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરે છે ને ન તો સકામ કર્મોમાં પરોવાય છે.
ઇન્દ્રિય તૃપ્તિની કામનાઓનો ત્યાગ કરે છે તો શું સકામ કર્મમાં પરોવાઈ જાય છે? ઘણા બધા એવું કરે કે અહીંયા ભૌતિક જગતમાં ઘણીવાર ભોગ ના ભોગવી શકે તો વેદો વાંચે, વેદોમાંથી એવા એવા જે કર્મકાંડ છે, એવા એવા યજ્ઞો છે, એના રેફરન્સ શોધે, પછી શું કરે? યજ્ઞો કરે, કર્મકાંડ કરે, અનુષ્ઠાનો ખૂબ કહેવાય ભયંકર અનુષ્ઠાનો કરે. એવું વિચારે કે ભાઈ આ બર્થમાં આપણને અહીંયા ભોગ કરવા નથી મળ્યું, એન્જોય કરવા નથી મળ્યું, સુખ નથી મળ્યું, નેક્સ્ટ બર્થમાં તો મળશે ને. એટલે આ સ્વર્ગની જે અપ્સરાઓ સાથેના જે સુખ છે, મદિરા પાન છે, કહેવાય કે લાંબુ આયુષ્ય છે, બધી ઇન્દ્રિયો એકદમ પ્રબળ છે, તો આવી બધી જે આ બધા ભૌતિક સુખો છે તો એની એક કામના કરતા હોય છે. તો આ તો યોગારૂઢ હોય ને એ તો એ નથી કરતા, એટલે સકામ કર્મોમાં પરોવાતા નથી, ત્યારે તેને યોગમાં ઉન્નત થયેલા કહેવાય. તો આ એક ટેસ્ટિંગ ક્રાઇટેરિયા છે. ઇન્દ્રિય તૃપ્તિ એટલે કે ભોગની જે ઈચ્છાઓથી રહિત થવું એ ભગવાન કહે છે આનું ટેસ્ટિંગ ક્રાઇટેરિયા છે. તમારે અષ્ટાંગ યોગમાં આગળ વધવું હોય કે ભક્તિ યોગમાં આગળ વધવું હોય, એનું ટેસ્ટિંગ ક્રાઇટેરિયા છે. પણ હમણાં કીધું એમ ભગવાન કૃષ્ણની દિવ્ય ભક્તિમય સેવામાં તમે આગળ વધશો તો ઇન્દ્રિય તૃપ્તિ અને સકામ કર્મમાંથી તમે ઓટોમેટિક ધીમે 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 તમારી જાતને વિડ્રો કરતા જઈશો. અને ભગવાન તમારું ખૂબ ધ્યાન રાખે છે. એવું નથી કે તમે કર્મ છોડી દો છો તો તમને બહુ મુશ્કેલી આવે છે તમારું ફેમિલી હેન્ડલ કરવામાં. નહીં, બિલકુલ નથી થતું. આપણા બધા ભક્તો છે ખૂબ સરસ રીતના ફેમિલી પણ હેન્ડલ કરે છે અને આર્થિક પરિસ્થિતિ પણ સુંદર રીતના મેનેજ થાય છે અને ભક્તિમય સેવા પણ આગળ વધે છે. ભગવાન ખૂબ દયાળુ છે. તો આ રીતના બધા સ્ટેજ છે. પેલું જે સ્ટેજ છે, સ્ટેપ છે કર્મકાંડનું સ્ટેપ છે, કે એમાં શું છે કે એમને કંઈક ને કંઈક જોતું હોય, બરાબર, સ્વર્ગીય ગ્રહોની જે કઈ ભૌતિક ઈચ્છાઓ છે અને આ બધી વિધિઓ કરે અને અનુષ્ઠાનો કરે. થોડુંક આગળ વધે તો શું કરે કે નિષ્કામ કર્મમાં આવે, કર્મયોગમાં આવે તો જે ફળનો છે ત્યાગ કરે, થોડું ભગવાન માટે કામ કરવા માંડે. પછી જ્ઞાન યોગમાં આગળ વધે, ફળનો ત્યાગ કરે અને પછી જ્ઞાન મેળવે કે બ્રહ્મ શું છે, બરાબર. એમ કરતા કરતા એ જાણતા જાણતા એમ થાય કે નહીં અષ્ટાંગ યોગમાં આગળ વધવું છે, ફળનો ત્યાગ કરે, જ્ઞાન લે અને 8 ગણા માર્ગ એટલે 8 જે અષ્ટાંગ યોગ છે, યમ નિયમ આસન વાળું, બરાબર, એનાથી મનને ઇન્દ્રિયોને નિયંત્રણ કરવાની કોશિશ કરે અને હૃદયમાં જે પરમાત્મા છે એના ઉપર ધ્યાન કરે અને છેલ્લે ભક્તિ યોગ આવે છે. પરમ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમય સેવામાં લાગે છે. ઘણા બધા ત્રીજા પગલે અષ્ટાંગ યોગમાં ડાયવર્ટ થઈ જાય અને બ્રહ્મમાં વળી જાય, નિરાકાર નિરાકાર નિરાકાર. જ્યારે ખરેખર એનું ઉપરનું પગથિયું છે, ચોથું પગથિયું પતંજલિ યોગમાં પણ કહે છે કે એ ભક્તિ યોગ છે. સૌથી ઉપરનું સ્ટેપ છે ભગવાન શ્રી કૃષ્ણને જાણવા. ઘણા બધા ડાયવર્ટેડ થઈ જાય છે અને એની પેલા બ્રહ્મ ભગવાનનું તેજ જોવે છે અને એમ કહી દે છે બસ આ જ ભગવાન છે, ત્યાંથી પાછા વળી જાય છે. ત્યારે કૃષ્ણ ભાવનામૃતમાં તમે આવો તો તમે સીધી શરૂઆત કરો છો ઉપરથી, ભક્તિમય સેવાથી, બરાબર. એટલે ઘણા આવી રીતના ઊંધા માથે યોગ કરતા હોય છે, બરાબર. તો પછી એમ થાય કે ભાઈ આમાં કેમ મને કઈ ફીલ નથી થતું એમ, બરાબર, મને કેમ કઈ એમ શુદ્ધિની ફીલ નથી થતું. તો બાજુમાં કહે છે કે ભાઈ મન ઉપર તું કાર્ય કર, શરીર ઉપર નહીં, મનને કંટ્રોલ કરવું જોઈએ, બરાબર. તો યોગા આ બધું જે છે ને પ્રિન્ટ મિસ્ટેક છે. યોગ રૂરુક્ષુ એટલે અનુભવહીન વ્યક્તિ છે અને આ બાજુ છે યોગા રૂઢ એટલે જે અદ્યતન આગળ વધેલો પગ છે. એ બેના ડિફરન્સ આપેલા છે જે આપણે હમણાં સમજી ગયા, બરાબર, કે આપણે કામ કરવું જોઈએ શરૂઆતના સ્ટેજમાં, બરાબર. અને આ છે ઇન્દ્રિય તૃપ્તિ માટે કાર્ય કરતા આપણે જોઈ ગયા યોગા રૂઢ અને યોગ રૂરુક્ષુ વચ્ચેનો ડિફરન્સ આપણે ડિટેલમાં જોઈ લીધો. તો મનુષ્ય પોતાના મનની સહાયતાથી પોતાનો ઉદ્ધાર કરવો જોઈએ. કોની સહાયતાથી? મનની સહાયતાથી. કારણ શું કામ? કારણ કે બધા ખેલ છે ને એ મનના છે. બધી ઈચ્છાઓ, બધી કામનાઓ, અહંકાર, ક્રોધ, ઈર્ષા, દ્વેષ બધું જ મનના ખેલ છે, બરાબર. તો માણસે શું કરવું જોઈએ કે મનની મદદથી એનું પોતાનું જે પતન થાય છે ને એને રોકવું જોઈએ. કારણ કે આપણે બદ્ધ જીવન છે આપણું, 3 ગુણોમાં આપણે બધા બંધાયેલા છીએ. તો આપણો સૌથી મોટો શત્રુ છે એ મન છે. મન કેટલો મોટો શત્રુ છે તમે વિચાર કરો કે ક્યારેક મનમાં તમને સતત વિચાર આવે. આપણે ઘણા બધા એક્ઝામ્પલ જોઈ છે અત્યારે ભૌતિક જગતમાં કે સતત વિચારે કોઈનું મન ચડી જાય, આર્થિક પરિસ્થિતિ અથવા કંઈ પણ, તો હાર્ટ એટેક આવી શકે, મૃત્યુ થઈ શકે. તમે વિચાર કરો કે હાર્ટને ફેલ કરી શકે. મન એટલું સ્ટ્રોંગ છે કે તમારું મૃત્યુ કરાવી શકે છે. અને મન એટલો આપણો મિત્ર છે કે ગમે એટલી ખરાબ પરિસ્થિતિમાં મન સ્થિર હોય તો તમે એકદમ આનંદમાં, ગંભીર કેન્સર જેવી બીમારીમાં જેનું મન સ્ટ્રોંગ હોય ને એ બહાર નીકળે છે. ઘણા બધા દર્દીઓ હું જોઉં છું, પણ જેના મન કહેવાય ને કે સ્થિર નથી ને સામાન્ય બીમારીમાં પણ એનું પતન થઈ જાય છે. એટલે બધા મનના ખેલ છે, બરાબર. તો પોતાનું પતન થવા દેવું ના જોઈએ. અને આ મન બદ્ધ જીવનું મિત્ર પણ છે, શત્રુ પણ છે.
ભગવાન કહે છે. હવે અહીંયા તમે જોવો ને કે કઈ પરિસ્થિતિમાં મન આપણું શત્રુ છે અને કઈ પરિસ્થિતિમાં આપણું મિત્ર છે. આપણે તો અહીંયા આત્મના શબ્દ છે, ઉદ્ધેરો આત્મના આત્મનમ. તમને એમ થાય કે ભાઈ અહીંયા મન ક્યાંય શબ્દ આવતો નથી, પણ અહીંયા જે આત્મના શબ્દ છે ને એનો અર્થ મન કરેલો છે. આચાર્યને ખબર છે કે અહીંયાનો અર્થ મન થાય. તમે બીજી ઘણી બધી ભગવદ ગીતા વાંચશો તો ત્યાં પોતાની જાતને આવો એને અર્થ કાઢે છે. બરાબર. આત્મના શબ્દનો અર્થ શરીર પણ થઈ શકે, મન પણ થઈ શકે અને આત્મા પણ થઈ શકે. પણ આ યોગ પદ્ધતિ છે તો એમાં મન અને બધ આત્મા વિશે બહુ ઇમ્પોર્ટન્ટ ચર્ચાઓ થાય છે અને મન ઉપર કેન્દ્રિત છે, એટલે મન આપણે એનો અર્થ લેવો પડે. કારણ કે યોગ પદ્ધતિનો જે મૂળ હેતુ છે એ જ મનને કંટ્રોલ કરવું છે. આત્માને કંટ્રોલ કરવાનો હેતુ છે નહીં. અહીંયા આત્મા કઈ કંટ્રોલ નથી થવાની. મનને કંટ્રોલ કરશો તો આત્મા ભગવાનમાં લાગશે. બરાબર. મનને ઇન્દ્રિય વિષયોથી આપણે દૂર કરવાના છે. એટલે અહીંયા ધારો કે આત્માના શબ્દનો અર્થ તમે આત્મા લઈ લઈએ આપણે, બરાબર, તો આત્મા છે કોઈનો શત્રુ નથી ને આત્મા છે કોઈનો મિત્ર પણ નથી. આત્મા તો ન્યુટ્રલ છે. બરાબર. આત્મામાં ભગવાન જેવા ગુણો છે. એટલે અહીંયા આત્મનાનો અર્થ મન લેવો પડે, એટલે અહીં મન લીધો છે. બરાબર. તો શુદ્ધ આત્મા જગતમાં ફસાયેલી છે તો પ્રભુપાદજી લખે છે કે એ આ મનના કારણે. મન છે મિથ્યા અહંકારી છે, મનને ભોગવવા છે, એટલે આત્મા અહીંયા ફસાયેલી છે. બરાબર. અમૃત ઉપનિષદ છે એમાં પણ લખેલું છે કે મન અને મનુષ્યો, બરાબર, જેટલા મનુષ્યો છે એનું બંધનનું એકમાત્ર કારણ છે મન. ઉપનિષદમાં લખે છે મન એક જ કારણ છે, અને મોક્ષનું કારણ છે એ પણ મન છે. મન જયારે ઇન્દ્રિય વિષયો જે છે એના વિષયોમાં ચિંતનમાં મગ્ન રહેતું હોય તો બંધનનું કારણ બની જાય છે. અને ઇન્દ્રિય તૃપ્તિના વિષયોમાંથી કહેવાય ને પોતાની જાતને વિરક્ત કરે મન છે, અલગ થાય તો એ મુક્તિનું કારણ બને છે. બરાબર. એટલે જ ભગવાન કે છે ને આગળ 9મા અધ્યાયમાં કે છે કે મન મના ભવ મદ ભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ. શરૂઆત જ કરે કે તારું મન મને આપી દે, તું મન મના ભવ મદ ભક્તો, તારું મન આપી દે. એક ને એક સેન્ટેન્સ 2 વાર આવે છે. 9મા ચેપ્ટરમાં આવશે, 18મા ચેપ્ટરમાં આવશે. મન મના ભવ મદ ભક્તો. કેટલું ઇમ્પોર્ટન્ટ હશે કે ભગવાનને એક શ્લોકનો એક આખો 2 પદ છે કમ્પ્લીટલી રિપીટ કરે છે. બાકી એકેય પદ આખા ભગવદ ગીતામાં એવા નથી જે રિપીટ થતા હોય. પણ મનમના ભાવ મત ભક્તો મધ્યાજીમાં નમસ્કરું 9.34 અને આઈ થિંક 18.65 બંનેમાં રિપીટ થાય છે. બંનેને પહેલી જે લાઈન છે સેમ છે. કેટલું ઇમ્પોર્ટન્ટ હશે મન. તો ભગવાનમાં જ્યાં સુધી મન નહીં લગાવી ત્યાં સુધી ઇન્દ્રિય છે એ કંટ્રોલમાં નહીં આવે. બરાબર. તો બાકી બધી ભગવદ ગીતા તમે જોશો ને તો એમાં આત્મના નો અર્થ ઘણી જગ્યાએ પોતાની જાતને કરે છે. બરાબર. તો એ તો શરીર લેવલ ઉપર થઈ ગયું. બરાબર. એટલે આપણે ભગવદ ગીતા યથારૂપ શું કામ ફોલો કરીએ છીએ એનું કારણ આ છે. મન છે આપણો મિત્ર પણ છે, મન આપણો દુશ્મન પણ છે. તો જેને મન ઉપર મેળવ્યો છે, ભગવાન કહે છે કે જે મન ઉપર જે કંટ્રોલ કરે છે મન છે એ શ્રેષ્ઠ મિત્ર છે. પણ જે આમ કરવામાં નિષ્ફળ નીવડ્યા છે ને તેના માટે મન સૌથી મોટો શત્રુ છે. ભગવાન કે જેનું મન અનકંટ્રોલ છે ને એના માટે સૌથી વર્સ્ટ એનિમી હોય ને, ખતરનાક કોઈ દુશ્મન હોય ને તો ભગવાન કે મન છે. અત્યારે તો કેવું છે 99.9999% છે ને એના લોકોનું માઇન્ડ કંટ્રોલમાં નથી. બરાબર. તો મોટા ભાગના માણસો એમાં હું આવી ગયો, તમે બધા આપણે બધા આમાં આવી જાય. બરાબર. બહુ શરૂઆતના આપણે નાના ભક્ત છે. હું ખાસ તો હું બહુ નાનો ભક્ત છું. બરાબર. શરૂઆત પતિત છે જે આપણે તો કહેવાય ને કે સૌથી ખતરનાક શત્રુ મન સાથે આપણે બધા જીવી રહ્યા છીએ. તમે વિચાર કરો. બરાબર. આચાર્યો છે એ મનને કમ્પેર કરે છે વાંદરા સાથે, મંકી સાથે. મન કેવું છે તો કે કોઈ વાંદરાને તમે દારૂ પીવડાવી દો, બરાબર, આલ્કોહોલ પીવડાવી દો અને એ પછી એની જે હાલત છે અને ઉપરથી એને વીછી કરડી જાય. વીછી કરડે તમને ખબર છે ને કેટલી પીડા થાય, વીછી કરડી જાય અને છેલ્લે એને ભૂત વળગી જાય વાંદરાને, અને એ જે વાંદરાની હાલત થાય ને એ આપણું મન છે. વિચાર કરો કેટલું મન આપણું નોટી છે કે એક ક્ષણમાં વિચાર કરે કે આપણે અમેરિકા પહોંચી જાય આપણું મન. એક ક્ષણમાં ભગવદ ગીતામાં મન લાગે, એક ક્ષણમાં ભગવદ ગીતામાંથી મન બહાર નીકળે ને ઘણા બધા તર્ક વિતર્કો આવે, ઘણા બધાની ઈર્ષાઓ આવી જાય મગજમાં. મન એટલું સ્ટ્રોંગ છે. મન એટલે માઇન્ડ, માઇન્ડમાં MIND. તો એમ એટલે મેમરી, આઈ એટલે આઈડિયા, એન એટલે નોશન, નોશન એટલે જે ડિઝાયર પૂરી નથી થઈ એવી અનફુલફિલ ડિઝાયર એટલે નોશન, અને ડી એટલે ડિઝાયર. આવું સમજી શકે. એટલે આવું બધું મગજમાં સ્ટોર થતું હોય છે. પ્રભુપાદજી છે એ ભાવાર્થમાં અહીંયા સમજાવે છે કે અષ્ટાંગ યોગના જે અભ્યાસો છે એ મનનો નિગ્રહ કરવાની કોશિશ કરે, મનને કંટ્રોલ કરવાની કોશિશ કરે. કારણ કે મનને વશ કર્યા વગર તમે કદાચ યોગ કરો છો તો એ વેસ્ટ ઓફ ટાઈમ છે.
એ શક્ય નથી કે તમે કરી શકો. બરાબર? કારણ કે મન છે એ કામ, ક્રોધ, લોભ, મોહ આ બધાની આજ્ઞાનું પાલન કરતું હોય છે અને એની ફોલો કરતું હોય છે મન. તો જ્યાં સુધી મન બીજા કોઈની આજ્ઞાને પાલન કરે છે ત્યાં સુધી ભગવાનની આજ્ઞાનું પાલન નહીં કરે. તો મનને ત્યાંથી છોડાવી અને જો ભગવાનમાં લગાડીશું તો એ કૃષ્ણજીની આજ્ઞાને ફોલો કરશે અને ભગવાન જેમ કહેશે એમ કરશે. તો જેને મનને જીત્યું છે તેના માટે પરમાત્મા પ્રાપ્ત થયેલા જ છે, કારણ કે શાંતિ પ્રાપ્ત કરેલી છે ઓલરેડી. શું કામ ભાઈ? બરાબર, કે શાંતિ કેવી રીતના મળી ગઈ ઓલરેડી એને, અને મનને જીતી લીધું, પરમાત્મા કેમ મળી ગયા? તો પરમાત્મા છે પ્રાપ્ત ત્યારે જ થાય કે જયારે આપણું મન કંટ્રોલ થાય. એની પહેલા પરમાત્મા પ્રાપ્ત થાય જ નહીં આપણને. મન અને ઇન્દ્રિય કંટ્રોલ થાય તો જ પરમાત્મા પ્રાપ્ત થાય છે. એટલે લખે છે કે જેને મનને જીતી લીધું છે તો એને પરમાત્મા ઓલરેડી પ્રાપ્ત થયેલા છે, એને શાંતિ પ્રાપ્ત થયેલી છે. બરાબર? તો આવા પુરુષ છે એ માન અપમાન, સુખ દુઃખ, ઠંડી ગરમી, આ બધી કન્ડિશન છે, બધા દ્વૈત ભાવ છે એમાં સ્ટેબલ હોય છે. સુખ દુઃખ, ટાટ તડકો, બધા દ્વૈત ભાવ આપણે જોયા. બરાબર? બધું જનરલી કહેવાય કે મનના ખેલ છે. બરાબર? પણ જેનું મન કંટ્રોલમાં છે, જેનું મન સ્થિર છે, બરાબર, બધું કંટ્રોલમાં ઓટોમેટિક આવી જાય. બીજી બધી ઇન્દ્રિયો આપણને તરત કહે ને કે ભાઈ તમે તો અમારા રાજા. મન છે એ ઇન્દ્રિયોનો રાજા છે, એટલે મનને જ તમે કંટ્રોલ કરી લીધું છે. અમારી શું વિસાટ છે ઇન્દ્રિયો, એટલે ઇન્દ્રિયો ઓટોમેટિક કહેવાય બધી કંટ્રોલ આવી જાય. તો મન ને ભગવાનમાં લગાડીએ, કારણ કે જીવ છે કૃષ્ણનો દાસ છે. આ બધું વારંવાર થોડુંક અમુક વસ્તુ તને રિપીટેશન લાગે, પણ આ મગજમાં બેસવું જોઈએ કે જીવ છે કૃષ્ણનો દાસ. આજ્ઞા પાલન કરવું જોઈએ આપણે. બરાબર? પણ આપણે શું થાય ગેરમાર્ગે કહેવાય કે એમને કંટ્રોલ કરી શકતા નથી. એના માટે કંટ્રોલ કરવું પણ એ ખૂબ અઘરું છે કળિયુગને. પણ કૃષ્ણ ભાવના પરાયણમાં કોઈ ભગવાન સેવામાં લાગે ને મન તરત કંટ્રોલ થવા માંડે, બહુ ઇઝીલી કંટ્રોલ થવા માંડે. અવાજ નથી આવતો ગુરુજી. હરે કૃષ્ણ. પ્રભુજી અવાજ નહીં આવતો. બરાબર? ઓફ થાય છે પ્રભુજી. અવાજ નથી. ગુરુજી બ્રેક થાય છે થોડો અવાજ. ઓકે, નેટવર્ક સ્ટેબલ છે આમ તો બતાવે છે મારે. હવે આવી ગયો. લો બતાડે છે હજી થોડો. લો બતાવે આવે એવું. कौन बोलो कैसे ઓકે, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. વોઇસ આવે છે? હરે કૃષ્ણ. ના કપાય છે. કપાય છે. હરે કપાય છે. કૃષ્ણ. કપાય છે પ્રભુજી. હજી હરે કૃષ્ણ. હા જી પ્રભુજી. હું જોઈ લઉં. હું જોઈ લઉં છું. હું એક વખત છે ને નેટવર્ક ને રિસ્ટાર્ટ કરું છું, એટલે 2 મિનિટ કદાચ હું ઓફ થઈ જઈશ. हरे कृष्णा। હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી. हरे कृष्ण प्रभु जी। હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. છે હવે આવે છે અવાજ? પ્રભુજી બ્રેક થઈને જ આવે છે. કરીશું.
હરે કૃષ્ણ. ઇઝ ઇટ ક્લિયર? હવે આવે છે? હરે કૃષ્ણ. જી હરે પ્રભુજી. કૃષ્ણ. હરે કૃષ્ણ. અવાજ આવે છે? હરે કૃષ્ણ. હા હવે ક્લિયર છે હવે બરાબર છે. ક્લિયર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ક્લિયર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. મારે run કરવી પડશે કે slide પણ run નથી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ હરે કૃષ્ણ. Is it clear? આવે છે? હરે કૃષ્ણ. નહીં, ના નથી clear. નથી ક્લિયર હજુ. નથી clear. હવે તો નેટવર્ક સ્ટ્રોંગ છે એમાં તો બતાવે છે. એટલે તમે બધા વિડિયો ઓફ કરી દો ને. બહુ બધો લોડ લેતું છે વિડીયો મારે ઓફ કરી નેટવર્ક. દઉં. હા, તમે બધા તમારો પોતાનો જે વિડીયો જેનો જેનો ચાલુ છે ને વિડીયો એક વખત ઓફ કરી દો જોઈએ. મને લોડ ઓછો પડશે મારા નેટવર્ક ઉપર. હવે ક્લિયર આવે છે. હવે મોસ્ટલી ઓફ થઈ ગયા છે બધા. બરાબર છે. હવે વોઇસ આવે છે? હા, કન્ટિન્યુ હા. કરવા દો. હા, કમ્પ્લીટ હોય છે. હવે બરાબર આવે છે. હવે બરોબર. હવે બરાબર છે ને? હમ. થેન્ક યુ. ઓકે, યસ. થેન્ક યુ. તમને બધાને થોડુંક હળવળતા થાય છે મારા કારણે. ઓકે, તો આપણે વાત કરતા હતા મનની. બરાબર. તો મન છે એ રાજા છે, આપણે વાત કરતા હતા. બરાબર. તો ઇન્દ્રિયો છે એ રાજાને ફોલો કરે. તો આપણે જયારે રાજાને જીતી લઈએ છીએ તો ઇન્દ્રિય તો ઓટોમેટિક કહેશે કે ભાઈ તમે એમને જીતી લીધી છે તો મને કોઈ વાંધો નથી. બરાબર. તો મનુષ્ય જયારે મેળવેલા જ્ઞાન તથા દ્વારા સંતુષ્ટ થઈ જાય છે ત્યારે તે આત્મ સાક્ષાત્કારમાં સ્થાપિત થયેલો તથા યોગી કહેવાય છે. આવા મનુષ્ય અધ્યાત્મમાં સ્થિત થતા જીતેન્દ્રિય હોય છે તે સર્વ વસ્તુઓને એક સમાન દ્રષ્ટિથી જોવે છે, ભલે પછી તે કાકરા હોય, પથ્થર હોય કે સ્વર હોય. હવે એક સમાન દ્રષ્ટિથી બધું જોવે છે કારણ કે એને મનને જીતી લીધું છે. વોઇસ ક્લિયર છે ને નયા માતાજી? હા, હા પ્રભુજી. સ્ક્રીન નથી આવતી. લીધું છે. પ્રભુજી સ્ક્રીન નથી આવતી. સ્ક્રીન નથી આવતી. સ્ક્રીન નથી? નહીં. અચ્છા, શેર તો કરેલી છે, આમાં તો મને બતાવે છે. હા, એટલે Loading એવું દેખાડે છે, લોડિંગ દેખાડે છે. ઓકે, યસ. તો ફરીથી શેર કરું છું. મારા પોતાનો વિડીયો મને નથી બતાવતું. હા. એક જ મિનિટ. હવે સ્ક્રીન આવે? નહીં. ઓકે, આવી. તમારે ત્યાંનો નેટવર્ક પ્રોબ્લેમ છે તો સ્ટાર્ટ કરું છું પેરેલલ. પ્રભુજી વોઇસ બી નથી આવતો બિલકુલ. છે જ નહીં પ્રભુજી. માતાજી થોડીક વાર રેકોર્ડિંગ ઓફ કરી દો ને. આ બધા ઇસ્યુ છે તો એ બધું રેકોર્ડ થઈ જશે. હા, હા, ઠીક છે. કરી દો.